પણ હું મેલડી જગતમાં એક જ મહામાયા હું મેલડી છું. પણ જેના ખાતામાં જેવી મેલડી પૂજાતી હશે, જેવા નોમથી પૂજાતી હશે, એવી દરેકની લાડકી મેલડીના મારા મેલડીના રામ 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 રામ. હું એક છું પણ અનેકના ઘેર દીવા દીવામાં બેહનારી, હૃદયમાં વસનારી હું મેલડી માતા આ દરેકના હૃદયમાં વાસ કરતી હોય, દરેકના મુખે મારું નામ આવતું હોય, એવા કઈક દીકરાઓ મારા લાડકા બેઠેલા મારા મેલડીના રામ. આ હુકમ કરું ને કે મારી બોલાયેલી મેલડી જેટલી મેલડી બેઠી છે તો હજારો મેલડી ઉભી થાય. મારા એક આદેશ પર બોલાવું કે આવો મેલડી આવો, જગતમાં હું મેલડી બોલો. કરંટ વાળી માતા હુકમ કરું ને, આદેશ કરું ને, ભલ ભલા દેવ મારા સાનિધ્યમાં આવ. ચમ આવ કે હું તમારી માતાથી મોટી માતા નહીં, હું તમારી માતા જેવી જ એક માતા છું. પણ મારા દીકરાએ મારી ભક્તિ કરીને રહેણી કેણી નીતિ નિયમ જાળવી રાખ્યા ને આવા કાળા કળિયુગમાં, એટલે કદાચ તમારા કરતા, તમારી માતાઓ કરતા આજ હું મોટી ગાદી પર બેઠી છું. એટલો જ ભેદ છે, બીજો કોઈ ભેદ નહીં. પણ મેલડી એક એવી માતા છે કે જેને એક વખત ખાલી સ્મરણ કરી નાખો, ખાલી સ્મરણ કે હે માં, હે મેલડી, એટલામ તો પવન વેગે આવું ગોડા હું મેલડી. પવન વેગે આવું, વીજળીના કડકડાટે આવું, ધરતી ધ્રુજાઈને આવું, હું એ મેલડી છું. ભલે રામ, મોગલ નહીં રામ, ખોડિયાર નહીં રામ, કાળકા નહીં રામ, ચામુંડા નહીં રામ, અઘોરી નહીં રામ, રામ રામ રામ. ભલે મહાકાળી ને રામ, મારા મહાકાળી નો રામ. હું મહાકાળી, હું કાળી, હું ભદ્રકાળી, હું પાવાગઢ વાળી, હું કલકત્તા વાળી, હું મહાકાળી. ભક્તો માટે જ મારા મહાકાલી બનવું પડ્યું છે. ભક્તોના ઉદ્ધાર માટે જ મારા હાથમાં ખપ્પર ઝાલવા પડ્યા. ભક્તોના ઉદ્ધાર માટે જ મારા રાક્ષસોનો લોહી પીવા પડ્યા. અને ભક્તોના ઉદ્ધાર માટે જ મારા પતિ જોડે લડવું પડ્યું. આવી હું મહાકાળી.